હાય ફ્રેન્ડ્સ, વેલકમ ટુ ક્વિક એન્ડ ઇઝી. ફ્રેન્ડ્સ, આજે બાળકો અને ટીનેજર્સને ભાવે એવી રેસીપી છે અને રેસીપી છે તંદૂરી પનીર રોલ. ફ્રેન્ડ્સ, રેસીપી થોડીક પ્રિપરેશનવાળી છે, પણ જો તમે એ પ્રિપેર કરીને બનાવશો ને તો રેસીપી એટલી સરસ બનશે કે નાના મોટા તો શું બધાને જ ભાવશે. તો ચલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. ફ્રેન્ડ્સ, સૌથી પહેલાં 200 ગ્રામ પનીરને મેં આવી રીતે નાના નાના પીસીસમાં કટ કરી અને એને બાઉલમાં ટ્રાન્સફર કરી દીધા છે અને હવે એને મેરિનેટ કરીશું. પણ મેરિનેશન માટે આપણે દહીં કે ચણાના લોટનો યુઝ નથી કરવાના, ફક્ત તેલ અને મસાલાનો જ યુઝ કરવાના છે. તો એના માટે મેં 1 ચમચી કાશ્મીરી લાલ મરચું લીધું છે, અડધી ચમચી લસણનો પાવડર છે, 1 ચમચી કિચન કિંગ મસાલો છે, 1 ચમચી આ કસૂરી મેથીનો પાવડર મેં કરીને લીધો છે, અડધી ચમચી મેં એની ઉપર ચાટ મસાલો ભભરાયો છે અને 1 ચમચી તેલ. હવે એ બધાને બરાબર તમારે ટોસ કરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, તમે આ રીતે ટોસ કરશો ને તો બધા મસાલા એકદમ સરસ કોટ થઈ જશે. બસ જો એકદમ કમ્પ્લીટ કોટ થઈ ગયા છે. હવે એને ઢાંકી અને તમે અડધો કલાક માટે એને ફ્રીજમાં મૂકી દો. આમાં આપણે મીઠું નથી નાખ્યું, એ પછી નાખીશું. ફ્રેન્ડ્સ, આપણે આ સ્મોકી પનીર તંદૂરી રોલ બનાવવા માટે એની રોટીનું પ્રિપરેશન કરીએ તો આ 1 કપ મેંદો છે, એની સામે મેં એટલો જ ઘઉંનો લોટ લીધો છે. તો બંને સરખું રાખવાથી રોટી તમારી સોફ્ટ થશે. હવે એમાં તમારે 1 ચમચી જેટલું મીઠું ઉમેરી દેવાનું છે અને 3 થી 4 ચમચી જેટલું તેલનું મોવણ ઉમેરી દેવાનું છે અને લોટને હળવા હાથે મોઈ દેવાનો છે. હવે 1 ચમચી જેટલો મેં બેકિંગ પાવડર નાખ્યો છે. જો તમારે બેકિંગ પાવડર સ્કીપ કરવો હોય ને તો તમે દહીં પણ નાખી શકો છો અને દૂધથી તમારે લોટ બાંધી દેવાનો છે. મારી પાસે આજે દહીં બહુ ખાટું હતું એટલે મેં દહીંથી લોટ નથી બાંધ્યો, તો દહીં પણ તમે ઉમેરી શકો છો. અને હવે આપણે જેવો રોટલીનો એકદમ સોફ્ટ લોટ બાંધીએ ને, બસ તમારે એવો સોફ્ટ લોટ બાંધી દેવાનો છે. હવે તમારે 1 ચમચી જેટલું તેલ રેડી અને થોડો મસળી લેવાનો છે લોટ. એ લોટને મસળી અને પછી તમારે થોડો સ્પ્રેડ કરી અને એની ઉપર થોડું દૂધ સ્પ્રેડ કરી અને ઢાંકી અને તમારે એને અડધો કલાક માટે રહેવા દેવાનું છે. ફ્રેન્ડ્સ, જો તમે દહીં ઉમેરો ને તો તમે બેકિંગ પાવડર ના નાખતા, નહીં તો તમે બેકિંગ પાવડર નાખીને લોટ બનાવજો. જો આવી રીતે સ્પ્રેડ કર્યા પછી હવે એને ઢાંકી અને આપણે અડધો કલાક માટે રહેવા દઈશું. ફ્રેન્ડ્સ, અડધા કલાક પછી લોટને મેં ફરી 1 મિનિટ મસળી લીધો, જો એકદમ સોફ્ટ લોટ રેડી થઈ ગયો. હવે એમાંથી આપણે રોટલી બનાવીશું. તો રોટલી હું 2 રીતે બનાવીશ. આ પહેલું છે આપણે નોર્મલ જે પરાઠા 4 ફોલ્ડ કરીને બનાવીએ છીએ એ જ રીતે હું બનાવીને બતાવું છું. અને બીજું જે સ્ટ્રીટમાં મળે છે કે જે લેયરવાળા પરાઠા રેડી થાય એ બને. તમને જેવો ટાઈમ ને જેવી તમારી અનુકૂળતા ને જે તમને ભાવે એ રીતે તમે બનાવી શકશો. તો આવી રીતે તેલ લગાવીને આપણે જે નોર્મલ પરાઠા બનાવીએ છીએ બસ એ જ રીતે તમારે ફોલ્ડ કરી અને એનું ગુલ્લું વાળી દેવાનું છે. ફ્રેન્ડ્સ, બીજી રીતમાં એવું છે કે તમારે મોટી રોટલી વણી તેલ લગાવીને આવી રીતે મેદો છાંટી અને આવી રીતે એને વાળતા જવાનું છે અને એની આવું ગુલ્લું બનાવી દેવાનું છે. તમે આ રીતે બનાવશો ને તો તમારા લેયર છૂટા પડશે. આવી રીતે બધા જ રેડી કરી અને તમારે એને 10 મિનિટ માટે રહેવા દેવાનું છે. 10 મિનિટ પછી એકદમ કમ્પ્લીટ આ તમારા ગુલ્લા રેડી થઈ ગયા છે, અંદર તેલ એબ્સોર્બ થઈ ગયું છે. હવે આપણે એમાંથી રોટલી વણીશું. તો રોટલી આપણે આવી નોર્મલ વણવાની છે. તમારી તવી હોય એટલી સાઇઝની તમારે વણવાની અને એને કાચી પાકી તમારે શેકી લેવાની છે. ફ્રેન્ડ્સ, આ રીતે જો બધી જ રોટલી શેકાઈ ગઈ છે, હવે એને સાઈડ ઉપર ઢાંકીને મૂકી રાખવાની. તમે આ કરી નાખશો ને તો તમારું બીજું કામ ફટાફટ પતી જશે. ફ્રેન્ડ્સ, હવે રોલ માટેના સલાડનું પ્રિપરેશન કરીએ તો ડુંગળી અને કેપ્સિકમમાં મેં મીઠું, ધાણા અને લીંબુ નાખી અને એને બરાબર હલાવી અને સાઈડ ઉપર મૂકી દીધું છે. હવે આપણે આ પનીરને સ્મોકી ઇફેક્ટ આપીશું. તો એના માટે સ્ટેનરમાં મેં ડુંગળીનું છોતરું મૂકી અને એની ઉપર ગરમ કોલસો મૂકી અને ઘી રેડ્યું છે અને એને 5 થી 7 મિનિટ માટે ઢાંકી અને એને રહેવા દઈશું. ફ્રેન્ડ્સ, 8-9 મિનિટ થઈ ગઈ છે. હવે એકદમ મસ્ત સ્મેલ આવી રહી છે. તો કોલસો અને ડુંગળીને સ્ટેનર આપણે કાઢી લઈએ અને હવે એમાં મેં 2 ક્યુબ જેટલું ચીઝ છીણીને રાખ્યું હતું એ એડ કરી દઈશું અને બધું જ બરાબર મિક્સ કરી દઈએ. ફ્રેન્ડ્સ, આપણે આ પનીરને મેરિનેટ કર્યું ત્યારે દહીં કે ચણાનો લોટ નહોતો નાખ્યો, એ પ્રોસેસ હવે કરીશું. અને આ મેથડ બહુ જ ઇઝી છે. આનાથી તમારો પનીરમાં સહેજ પણ પાણી નહીં છૂટે ને એકદમ ફાઇન તમારું પનીર રેડી થશે. તો એના માટે મેં તેલ અને બટર મૂક્યું અને એમાં આ જિંજર ગાર્લિકની પેસ્ટ ઉમેરી અને એને થોડું સોતે કરી લીધું. હવે એ સોતે થઈ જાય ને પછી એમાં મેં કિચન કિંગ મસાલો ઉમેર્યો છે અને લાલ મરચું કાશ્મીરી ઉમેર્યું છે અને બરાબર હલાવી લીધું છે.
ફ્રેન્ડ્સ અડધી મિનિટ પછી મેં 2 ચમચી જેટલો ચણાનો લોટ અંદર ઉમેરી દીધો. ગેસ બંધ કરી દેવાનો તમારે અને બરાબર હલાવી લેવાનું. એ તેલ ને બટર ગરમ છે ને એમાં જ એ શેકાઈ જશે અને એની ઉપર મેં 2 ટેબલસ્પૂન જેટલું દહીં નાખી અને બધું જ બરાબર મિક્સ કરી અને એક ગ્રેવી તમારી રેડી થઈ જશે. ફ્રેન્ડ્સ તમે આ રીતે મેરિનેટ કરજો, તમારું પનીર બહુ જ સરસ બનશે અને તમારું સહેજ પણ અંદર લિક્વિડ પાણી નહીં છૂટે. અને જો હવે આ પનીરમાં આપણે મીઠું નહોતું નાખ્યું તો થોડું મીઠું નાખી દીધું મેં અને હવે એને તાંસળામાં નાખી અને હલાવજો. સહેજ પણ પાણી છૂટ્યું, એકદમ સરસ પનીર રેડી થઈ જશે. ફ્રેન્ડ્સ એસેમ્બલ કરવા હવે આપણે તંદૂરી મેયો રેડી કરીએ. તો આ 1 ટેબલસ્પૂન મેં ટોમેટો કેચઅપ લીધું છે, એની સાથે 2 ટેબલસ્પૂન મેયો, 1 સ્પૂન મેં ચીલી સોસ લીધું છે, 1 ટીએસપી મેં કસૂરી મેથીનો પાવડર લીધો છે અને પિંચ ઓફ તમારે બ્લેક સોલ્ટ અંદર એડ કરવાનું છે. એનો ટેસ્ટ બહુ જ સરસ લાગે છે અને બધું જ તમારે બરોબર મિલાવી દેવાનું છે અને તમારું તંદૂરી મેયો રેડી થઈ જશે. હવે ફ્રેન્ડ્સ આપણું એસેમ્બલ કરવા માટે બધી જ વસ્તુ રેડી થઈ ગઈ છે. તો ચલો હવે જે આ સલાડ જે છે ક્રન્ચી સલાડ એનું આપણે વઘાર કરીએ. તો એના માટે મેં ઓઇલ મૂક્યું છે, એમાં મેં આ જિંજર ગાર્લિક પેસ્ટ ઉમેરી છે અને એમાં આ કાશ્મીરી લાલ મરચું અને મીઠું, બસ બીજા કોઈ મસાલા અંદર એડ નથી કરવાના. અને સહેજ તમારે બ્લેક સોલ્ટ ઉમેરી અને બરાબર એને નાખી અને હલાવી દેવાનું છે બસ 1 જ મિનિટ માટે. એને ક્રન્ચી જ રહેવા દેવાનું છે, ચડવા નથી દેવાનું અને હલાવી અને તમારે ગેસ બંધ કરી દેવાનો અને સાઈડ ઉપર મૂકી દેવાનું. ફ્રેન્ડ્સ ચલો હવે આપણે રોલ રેડી કરી દઈએ. તો એના માટે મેં તવી ઉપર તેલ અને ઘી મૂક્યું છે. તમને ઘી ન ગમે તો તમે બટર પણ મૂકો, પણ ઘીથી બહુ જ ક્રિસ્પી રોટલી થાય છે તો મેં ઘી મૂક્યું છે. હવે આ રોટલીને જે આપણે કાચી પાકી શેકી હતી ને, હવે કમ્પ્લેટ એને તમારે બંને બાજુથી શેકી લેવાની છે અને તો તમારી રોટલી એકદમ ક્રિસ્પી રેડી થઈ જશે. ફ્રેન્ડ્સ જો આપણી રોટલી બંને બાજુ એકદમ ક્રન્ચી રેડી થઈ ગઈ છે. હવે એની પર મેં ચીઝ સ્લાઈસ મૂકી છે, એની ઉપર આ ક્રન્ચી સલાડ મૂક્યું છે, એની ઉપર આપણે આપણું પનીરવાળું મિક્સર મૂકીશું, એની ઉપર આપણે જે કાચું સલાડ છે ઓનિયન અને કેપ્સિકમનું એ મૂકવાનું છે, એની ઉપર આપણે મસાલા મેયો રેડી કર્યું છે એ મૂકવાનું છે અને એની ઉપર આપણે ગ્રીન ચટણી, આ બધું એક ઉપર એક લેયર કરી અને મૂકી અને તમારે એને રોલ વાળવાનો છે. ફ્રેન્ડ્સ તવી ઉપર થોડું દજાય છે એટલે આપણે એને ડીશમાં કાઢી લઈએ અને પછી રોલ વાળી દઈશું. ફ્રેન્ડ્સ ડીશમાં કાઢ્યા પછી 1 મિનિટ પછી જો એકદમ કમ્પ્લીટ રોલ વળી જાય છે. હવે એને એલ્યુમિનિયમ ફોઇલથી થોડી હાફ કવર કરી લેવાનું, જેવી રીતે તમને માર્કેટમાં સર્વ કરવામાં આવે છે બસ એ રીતે. તો આપણા બધા જ રોલ આપણે આ રીતે રેડી કરી દઈશું. ફ્રેન્ડ્સ તમે આ રોલ એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને જુઓ આપણા લેયર પણ છૂટા પડ્યા છે, તો તમે એ રીતે ચોક્કસથી બનાવજો. ફ્રેન્ડ્સ તો તમે આ મારી રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. એકદમ ફાઇન બને છે, ટેસ્ટી બને છે અને બાળકો અને ટીનેજર્સને તો આ બહુ જ ભાવશે. તો તમે થોડું પ્રિપરેશન કરી દેશો તો આ રેસીપી ફટાફટ બની જશે. તો ફ્રેન્ડ્સ તમે આ મારી રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો.